જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું કઢી ભાત. આ કઢી આપણે લગ્ન પ્રસંગમાં બને એવી બનશે અને ખાવાની મજા આવશે. અને સાથે આપણે બનાવ્યા છે જીરા રાઈસ. આ રાઈસ પણ આપણે અલગ રીતના બનાવ્યા છે અને કઢી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું. તો આજે આપણે બનાવશું લગ્ન પ્રસંગમાં બને એવી કઢી. આપણે કઢી તો બનાવતા છીએ પણ વિચાર કરીએ કે આપણે જે પ્રસંગમાં બને એવી કઢી નથી બનતી, તો આપણે એવી જ રીતના કઢી બનાવશું. તો ચાલો આપણે પહેલા કઢી બનાવવાની સામગ્રી જોઈ લેશું. તમે એક પહેલા છાશ લીધી છે, તેને મેં દહીં લીધું હતું એને ઝેરી નાખેલું છે. તો હવે આપણે એની અંદર 1/2 ચમચી જેટલો ચણાનો લોટ નાખશું અને આ ચણાનો લોટ અને છાશને આપણે પહેલા ઝેરણીથી ઝેરી લેશું. આ રીતે અંદર લમ્સ ન રહે એ રીતના આપણે બધી એને ઝેરી લેવાનું. તો ચણાના લોટને આપણે ઝેરી લીધો છે. તો હવે આપણે કઢી બનાવવાની શરૂઆત કરશું. તો કઢી બનાવવા માટે આપણે તપેલી લેવાની છે, જાડા તળિયા વાળી હોય એ લેવાની છે અને તેની અંદર આપણે 4 ચમચી જેટલું ઘી નાખશું. અને ઘીની અંદર આપણે સૂકા મસાલા નાખશું. તો મેં 2 સૂકા મરચા લીધા છે, સૂકો લીમડો લીધો છે, 1 દિવસનો વાસી છે, 2 તજના ટુકડા લીધા છે, 2 એલચી છે અને મોઢા ખોલી નાખ્યા છે, 8 થી 10 આપણે જે મેથી આવે એ લીધી છે દાણા અને 3 લવિંગ ને 1 તમાલપત્ર લીધું છે. બધા સૂકા આપણે મસાલા અંદર નાખી દઈશું. પહેલા 1 ચમચી જેટલું જીરું નાખશું, 1/2 ચમચી રાઈ નાખશું. બધો મસાલો આપણે ફૂટે ત્યાં લગી એને હલાવશું. તો વઘાર આપણો બધો મસ્ત ફૂટી અને શેકાઈ ગયો છે તો 1/2 ચમચી આપણે એની અંદર હિંગ નાખી દઈશું. અને હિંગ નાખ્યા પછી આપણે ચણાનો લોટ નાખવાનો છે. 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખી દઈશું અને વઘાર પછી આપણે ગેસ છે એકદમ ધીમો કરી દેવાનો, ચણાનો લોટ બળી જશે. હવે ચણાનો લોટ ને આપણે ઘીમાં શેકી લેવાનો છે. કઢી તો બનાવતા હશો પણ આ રીતના તમે કઢી ક્યારેય નહીં બનાવી. તમે એકવાર આ રીતના બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ બનશે કઢી. તો ચણાનો લોટ ને આપણે આ રીતના શેકી લેવાનો છે. થોડોક ડાર્ક કલર થાય ત્યાં સુધી એકદમ ધીમા ગેસે શેકી લેવાનો છે એટલે એની સુગંધ પણ ખૂબ જ સરસ આવવા મળશે. તો હવે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે તો તેની અંદર જે આપણે છાશ હતી એ બધી અંદર નાખી દઈશું ચણાનો લોટ વાળી. આ રીતે તમે વઘાર કરશો એટલે સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણો વઘાર થઈ ગયો છે તો એની અંદર આપણે હવે મસાલો કરી લેશું. 1 ચમચી સ્વાદ મુજબ આપણે અંદર મીઠું નાખશું. 5 થી 6 મરચી છે એને મેં ખાંડી લીધી છે નાખી દઈશું. આપણે આદુને મેં ખમણીને લીધું છે એક ટુકડો અંદર નાખી દઈશું અને ધાણા છે અંદર નાખી દઈશું આપણે અને એક લીમડાની ડાંડલી છે આખી નાખી દઈશું. હવે એમાં આપણે ગળપણ માટે 4 ચમચી ખાંડ નાખશું. અને 2 ચમચી મોળું દહીં છે ઘરે મેળવેલું છે એ નાખી દઈશું. હવે આ બધો મસાલો આપણે એકવાર ઝેરણીથી ઝેરી લેશું એટલે દહીં પણ મિક્સ થઈ જશે અને મસાલો પણ બધો મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણો મસાલો છે બધો મિક્સ થઈ ગયો છે. આપણે આ રીતનો જાડો એને ઉકળવા દેવાનો છે. આપણે એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું અને પછી આપણે પાણી નાખશું અંદર. હવે તમે જોઈ શકો છો આપણી કઢીમાં ઉભરો આવવા માંડ્યો છે. આપણે આની અંદર 3.5 ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. તો હવે આપણે એની અંદર આપણે જેટલી કઢી બનાવી હોય એ રીતના આપણે અંદર પાણી નાખી દેવાનું. તો અત્યારે હું આની અંદર 1 લોટામાંથી થોડું પાણી રહે એ જેટલું આપણે પાણી નાખશું. 1/2 લોટા જેટલું મેં પાણી નાખ્યું છે. હવે આ કઢીને આપણે એકદમ ધીમા ગેસે ઉકળવા દઈશું. 25 થી 30 મિનિટ માટે આપણે આને ઉકળવા દઈશું ધીમા ગેસે. તો તમે જોઈ શકો છો આપણી કઢી છે એકદમ ધીમા ગેસે ઉકળે છે. તો ઉપર આવું થર થાય તો એને આ રીતે આપણે ફેરવી લેવાનું અને વચ્ચે વચ્ચે હલાવતા જવાની અને આપણે આને 25 થી 30 મિનિટ માટે હલાવતા રહેશું. જેમ કઢી ઉકળશે એમાંનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે કઢી તો બની ગઈ છે અને ઉકળવા આપણે બાજુમાં મૂકી દઈશું ને અહીં આપણે ભાત મૂકી દઈશું. તો આપણે ભાત બનાવવાના છે તો તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી નાખશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો પણ ઘીમાં સરસ લાગશે. તો આપણે ભાતને જીરા રાઈસ બનાવવાના છે તો 1/2 ચમચી આપણે એની અંદર જીરું નાખશું.
થોડા સૂકા આપણે મસાલા નાખશું તો તજ લવિંગ અને એક તમાલપત્ર નાખી દેશું અને તરત જ આપણે એની અંદર પાણી નાખી દેશું, નકર વઘાર બળી જશે. તો મેં એની અંદર 3-4 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ભાત તૈયાર કરી લેશું. તો આપણે ભાત લીધા છે, મેં એક બાસમતી ભાત લીધા છે, આ રીતના આપણે એક વાટકી જેટલા ભાત લીધા છે અને અંદર નાખી દઈશું. અને ભાતની અંદર આપણે 1 ચમચી જેટલી ચણાની દાળ નાખશું, આથી સ્વાદ ખૂબ જ સરસ આવશે કઢી ભાતનો. તો હવે આપણે દાળ અને ચોખા છે ને ધોઈ નાખશું 3-4 પાણીએ. તો ભાતને મેં 3-4 પાણીએ ધોઈ લીધા છે. આપણે ઘણી વાર કઢી ભાત કરીએ તો એની હારે લચકા દાળ કરવી પડતી હોય છે, પણ જો તમે આ રીતના ભાત કરશો તો તમારે લચકા દાળ નહીં કરવી પડે અને કઢી ભાતનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ભાતને આપણે આંધણ થઈ ગયું છે તો એની અંદર નાખી દઈશું. તો આપણે ભાત અંદર નાખી દીધા છે અને એની અંદર 1/2 ચમચી આપણે મીઠું નાખી દઈશું અને આને મિક્સ કરી લેશું મીઠાને, અને આપણે આને 10-15 મિનિટ માટે ચડવા દઈશું ધીમા ગેસે. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ભાતને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણે ભાત છે એકદમ ચડી ગયા છે. તો આપણે એની અંદર હવે 1/2 ખાડા જેટલું લીંબુ નાખવાનું છે, જેનાથી આપણે ભાત છે એકદમ વ્હાઈટ થઈ જશે. લીંબુ નાખ્યું છે તો એકવાર એને મિક્સ કરી લેશું અને 2 મિનિટ માટે ચડવા દેશું અને આપણે ભાત છે એકદમ વ્હાઈટ થઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે કઢીને પણ જોઈ લેશું. તમે જોઈ શકો છો કઢી છે ને કલર પણ સરસ આવી ગયો છે અને કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો 2 મિનિટ પછી તમે ભાતને જોઈ લેશો તો એકદમ વ્હાઈટ થઈ ગયા છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને ભાત પણ આપણા સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભાતને કાણાવાળા ઓલા બાઉલમાં કાઢી લેશું. જોઈ શકો છો આપણા ભાત છે બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા બન્યા છે. તો હવે આપણે આને સેમ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે કઢી અને સાથે જીરા રાઈસ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.